કોંગ્રેસે સુરતની ઉધના વિધાનસભામાંથી ધનસુખ રાજપૂતનું નામ જાહેર કર્યું છે ત્યારે ધનસુખ રાજપૂતે જણાવ્યું હતું કે કોંગ્રેસના 8 વચનો સાથે તેઓ ચૂંટણી લડશે અને જનતા બહુમત સાથે તેને જીતાડશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો। गुजरात विधानसभा की चूंटणी आ रही है त्यारे तमाम पार्टीओ पोताना उम्मेदवारों जाहिर कर रहा है त्यारे कांग्रेस द्वारा पण बीजी यादी जाहिर करवामां आवी छे। सूरतनी उधना विधानसभा बैठक पर धनसुख राजपूतनुं नाम सामे आव्युं छे। धनसुख राजपूत ने टिकीट मळी छे त्यारे चोक्कसथी कही शकाय आपणी साथे उपस्थित छे। सीधी बात करीए साहेब, जे रीते आपने टिकीट मळी छे, क्या मुख्य मुद्दा पर आप चूंटणी लड़वाना छो? जो मुख्य मुद्दा तो उधना विधानसभा में मोटे भागे मिडल क्लास लोअर मिडल क्लास कामदार लोको मजदूर लोको अने मध्यम वर्गना लोको वर्षोथी वसवाट करे छे अने ए लोकोनी घणी बधी समस्या होय छे। एटले मारे त्यां तो आ उधना विधानसभा में तो खूब मोटी समस्या छे। एनी साथे साथे हेल्थनी समस्या छे। हेल्थमां पण तमे समझी सको छो कि जो एनी पासे दवाना पैसा ना होय तो ए बिचारो ભગવાન ભરોસે જ જીવી શકે। ચેલેન્જ તો કોઈ પણ હોય, પણ હું એવું માનું છું કે કોઈ પણ ઉમેદવાર હોય, તે ઉમેદવાર છે તો તે ખૂબ સક્ષમ ઉમેદવાર હોય એવું જ માનીને મારે લડવાનું છે। કારણ કે આપણે એવું માની જ ના શકીએ કે ભાઈ કયો ઉમેદવાર કયો, આ ઉમેદવારની સક્ષમતા મતદારો નક્કી કરશે કે આ ઉમેદવાર સક્ષમ છે કે અમારે આને ચૂંટાડવો જોઈએ કે આને ચૂંટાડવો જોઈએ। અને પાર્ટીઓની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટી 27 વર્ષથી રાજ કરે છે। 27 વર્ષમાં એણે શું કર્યું છે? બેરોજગારી આપી છે અને મોંઘવારી આપી છે અને નફરત ફેલાવી છે। એ ત્રણ મુદ્દા સિવાય કંઈ છે નહીં। જો ગુજરાતનું મોડલ લઈને ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રમાં સ્થાપિત થઈ છે અને જે દેશની હાલત થઈ છે, હવે એક દિલ્હીનું મોડલ લઈને કોઈ એક ભાઈ આવ્યા છે। હવે એ દિલ્હીનું મોડલ 70 વિધાનસભાની, હું એવું માનું છું કે કદાચ સુરત મહાનગરપાલિકાથી ડબલ હશે। હવે એ એક મોડલ કેવું છે? મોડલ તો કોંગ્રેસનું છે સાહેબ। આપણે એમ કહે કંટાળી ગયા છે કે કંટાળી ગયા છે તો એમ કે સરકારથી કંટાળી ગયા છે તો તરત લોકો સમજી ગયા છે કે યસ કંટાળી ગયા છે। એટલે લોકો પરિવર્તન ઈચ્છે જ છે ચોક્કસથી। જે રીતે વાત કરવામાં આવે ઉમેદવારની, તો તેમણે સ્પષ્ટપણે કહ્યું છે ધનસુખભાઈ રાજપૂત જે છે તેઓ ઉધના વિધાનસભામાંથી ઉમેદવાર છે કોંગ્રેસના, અને તેમણે સ્પષ્ટ કહ્યું છે કે લોકો જે છે તે પરિવર્તન ઇચ્છી રહ્યા છે। ખાસ તેમના વિસ્તારમાં અનેક સમસ્યાઓ છે જેમનો આજ સુધી કોઈ નિરાકરણ નથી આવ્યું અને તેમના જ મુદ્દે જે છે તે